તમે આગળ વહી જાવ એમાં કેમ ભેગું થાય? આગળ આપણે આગળ લઈ લેવું. સાઈડમાં રહી ભાઈ, બંધ કરી દે નકર પછી હમણાં ફૂલ થઈ જાય. એવડો મોટો વિડીયો ડિલીટ કરવાનો નહીં. So guys, we will go to the swimming pool. As you can see here, swimming pool. अभी आप देख रहे हैं वहाँ सबके यहाँ फट रही है. बाद में आप देखेंगे. यहाँ है. आइए. हाँ तो आना YouTube में वीडियो है जो मैं जो एक रात में ही चला था. हाँ एक नाइट में मैंने जाना देखो. वो तो કેમ ચાલુ છે? અહીંયાથી બહાર નીકળવાનું. આ પુલનું બહુ છે ઉપરનું કામ કેટલું ઊંચું.
તો જો પણ કેવડી છે. મોત તો કયો ક્યાં હોણા દેખાતા નથી કઈ. બસ કાંઈ નહીં જો જલસા હે. હા ચાલુ તો નથી. આપણે અવધ બંગલો ઓલો ભૂત બંગલો ક્યાં રાજકોટમાં